તું નજીક બેસે. Okay. So, myself, Dr. Priyul Shah. Let us start today's session from chapter 23 to 25 of Miasmation. Let's give tribute to Master Henneman, Dare to be Wise. And two person of legends of homeopathy for me, my guru and Vijay Sir both. Bhaskar Bhatt sir and Vijay sir. So today we will go with first chapter, which is called as a tri-miasmatic materia medica. This is the only concept. This concept is only introduced by extensively Vijay sir in homeopathy to understand materia medica in a proper and a different way. Up till now, during our study, we understand materia medica as a whole. કે ભાઈ આપણે જે કઈ દવા ભણીએ છીએ આખી કીનોટમાં કે દુબે કે ફાટક કે બોરિક કે જેમાં હેડ ટુ ફૂટ ભણી જાય છે એના સિમ્પટમ્સ બધા અલગ અલગ છે એનું અન્ડરસ્ટેન્ડિંગ સૌથી સારું જે માયઝમ વાઇઝ આપ્યું હોય તો એ સાહેબે બહુ સરસ પ્રયાસ કર્યો અને સમજાવવાનો અને એમાંથી હું જે કંઈ થોડું ઘણું સમજ્યો છું ઇટ્સ અ પાર્ટ ઓફ ધેટ નોલેજ I would like to share with you people. If not all, most of the remedies can be seen in three sets: psoric, psychotic, and syphilitic. The symptoms, both physical and mental, will be according to underlying miasm. બધી જ કદાચ નહીં પણ ઘણી બધી દવાઓ ઘણી બધી એમ ટૂંકમાં કે જે ત્રણ શેડમાં તમને જોવા મળે અને જનરલી આપણે માયાઝમના જે ત્રણેય વર્ડ છે સોરા, સાયકોસિસ અને સિફિલિસ એ કોલેજ ટાઈમમાં વારે વારે ઉપયોગ કરીએ છીએ કોઈને પણ ડિસ્ક્રાઇબ કરવા માટે કે કહેવા માટે કે દવાઓ માટે કે ભાઈ આ કિંગ ઓફ એન્ટીસોરિક છે કે આ કિંગ ઓફ એન્ટીસાયકોટિક છે કે કિંગ ઓફ એન્ટીસિફિલિટિક છે એ રીતે દરેક દવામાં ત્રણ શેડ હોય છે પ્રાઇમરીલી. Sulfur is popularly known as the king of all polycrest. Some call it as the king of Sora. Dr. Kane said that as a remedy which is prescribed too frequently, both by homeopaths who have vast knowledge of sulfur and both who don't have that much knowledge. એટલે ભાઈ સલ્ફર બધા આપે બરાબર. તો એવું શું છે કે ભાઈ આવું કેમ? આ ક્વેશ્ચન આપણે થવો જોઈએ કે ભાઈ ઓવર પ્રિસ્ક્રાઇબ કેમ છે આટલું બધું? નોલેજ વધારે છે તો ઓવર પ્રિસ્ક્રાઇબ થાય છે, નોલેજ નથી તો એ લોકો આપે છે. તો ધ ક્વેશ્ચન ઇઝ વાય. તો એના કારણ એ છે કે આપણે દવા જ્યારે ભણીએ છીએ ત્યારે બધા રૂબ્રિક ભેગા ભણીએ છીએ એટલે હવેથી આપણે એ ટ્રાય કરવાની છે કે દરેક દવાને એના રૂબ્રિક સાથે અને એના માયઝમ સાથે આપણે સમજતા થઈએ. ખરેખર જ્યારે મેં આ વસ્તુ શીખવાની ટ્રાય કરી ઇટ મેક્સ લોટ ઓફ એફર્ટ્સ અને ઇટ ઇઝ રિયલી ડિફિકલ્ટ ટુ અન્ડરસ્ટેન્ડ ઇન ફર્સ્ટ પાર્ટ. પણ જેમ જેમ આપણે કેમ કેન્ટ વાંચીએ તો કે પહેલી વારમાં યાદ નથી રહી જતી, બોરિક વાંચીએ તો કે પહેલી વખતમાં આપણને નથી સમજાઈ જતું, કે ફાટક વાંચીએ તો તરત જ નથી આવડી જતું. એમ જેમ જેમ તમે રોજ થોડું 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 એમાંથી લેતા જશો એમ તમને સમજાતું જશે કે ભાઈ આ રૂબ્રિક છે એનું આ અન્ડરસ્ટેન્ડિંગ છે તો આ દવા આમાં લખેલી છે એનું કારણ આ છે. ફોર એક્ઝામ્પલ આપણે એક એક્ઝામ્પલ સાથે સમજીએ કે ભાઈ સલ્ફર છે તો સલ્ફર લખી છે ડિસ્પેરમાં અને સલ્ફર લખી છે હોપફુલનેસમાં. બરાબર, બંને કોન્ટ્રાડિક્ટરી છે. હવે આપણે એક પેશન્ટમાં ડિસ્પેર લઈએ કે હા ડિસ્પેરમાં છે પેશન્ટ અને ક્યાંક એને બે સારી વાત કરી આપણે હોપફુલ રૂબ્રિક લઈએ. આવું થોડું હોય. કાંઈ ડિસ્પેરમાં હોવો જોઈએ ને કાં ફૂલમાં હોવો જોઈએ. સ્ટેટ ચેન્જ થાય હું ના નથી પાડતો પણ એક જ સમયે બે સ્ટેટ કઈ રીતે રન કરતા હોય એમ ટૂંકમાં, રાઈટ? એટલે એ સમજવાનું છે કે કયા સમયે પેશન્ટનું કયું સ્ટેટ રન થાય છે એટલે એનામાં કયો માયઝમ રન થાય છે તો કયું રૂબ્રિક પકડવું. અલ્ટિમેટલી આ આપણું જે રેપર્ટરાઇઝેશનનું જે બેઝ છે ને એના માટેની અન્ડરસ્ટેન્ડિંગની વાત છે, દવા પછીની વાત છે. તમને ખબર તો પડે કે તમારે કયું રૂબ્રિક અત્યારે આમાં ગોઠવવાનું છે કે કયું રૂબ્રિક લેવાનું છે. વિલ ગો ફર્ધર એમ આવશે એમાં.
સોશિયલ પોઝિશન કન્સર્ન અબાઉટ, સલ્ફરને બહુ સોશિયલ પોઝિશનની ચિંતા હોય. અને એક સમય એવો આવે કે હી ઇઝ ઇન્ડિફરન્સ અબાઉટ પર્સનલ એપિયરન્સ, ટેસ્ટલેસનેસ ઇન ડ્રેસિંગ, કે ભાઈ નથી તૈયાર થવું, ભલે બટન ખુલ્લું રહ્યું, ભલે કોલર ગંદો રહ્યો, ભલે ટી શર્ટ મેલું રહ્યું, એનામાં માઇલ્ડનેસ છે ને એનામાં એંગર છે. ઇન્ટેલેક્ચ્યુઅલ આઈડિયાઝ એબન્ડન્ટ, બહુ બધા વિચારો છે, અને ઇડિયોસિન ઇમ્બેસિલિટી, કોઈ વિચાર જ નથી આવતો, મગજ બેર મારી ગયું છે. કેરફુલનેસ, હિડલેસનેસ એન્ડ કેરલેસનેસ, સોરી હિડલેસનેસ ઓલી બાજુ આવશે, કેરફુલનેસ અને સામે હિડલેસ અને કેરલેસ, એક વખત બહુ કેર કરે છે અને એક વખત એને પડી જ નથી, તે થાય. ઓનેસ્ટ અને ચાર્લેટન, ક્યાંક એકદમ ઓનેસ્ટ છે અને ક્યાંક એની સામે ટોટલ ઓપોઝિટ થઈ જાય છે. બિઝનેસ નિગ્લેક્ટ અને બિઝનેસ ટોક્સ ઓફ, ક્યારેક બિઝનેસ ની પડી જ નથી, ધંધો થવો જ થાય નકર કાંઈ નહીં, વોટેવર એનું જે કંઈ કામ હોય. બિઝનેસ એટલે એવું નથી કે આપણે એના રૂટીન ધંધાની જ વાત કરીએ છીએ, ઇન બ્રોડ ટર્મ્સ, અને ક્યાંક એની જ વાતો કરે છે. કરેજિયસ એન્ડ કાવર્ડાઇસ, ઓડેસિટી એન્ડ કોન્ફિડન્સ વોટ ઓફ સેલ્ફ ઇન હિમસેલ્ફ. તો ભાઈ આવું કેમ? These are very few contrary rubrics of sulfur. The list is so long that it has become a joke that on any repertorial analysis, sulfur always comes at the top. હવે તમે કોઈ પણ રેપર્ટરીમાં રેપર્ટરાઇઝેશન કરો તો હંમેશા સલ્ફર આગળ આગળ આવીને ઊભું રહે. The contrary symptoms observed in polycrase remedies was generally accepted up to now as a polarities. અને આવું મેં મારી સ્ટુડન્ટ લાઈફમાં સાંભળેલું છે કે સાહેબ આપણે તો સલ્ફર વિશે આવું ભણ્યા છે, દાખલા તરીકે કોઈ દવામાં એવી પ્રિસ્ક્રિપ્શન આપવી હોય તો કોલેજની ઓપીડીમાં કે ક્યાંક, એટલે આન્સર આવે કે એ તો પોલારિટી છે, હોય ક્યારેક એમ ટૂંકમાં. ક્યારેક હોય પછી એ ફ્રીક્વન્ટ થતું જાય અમુક કેસીસમાં, તો દર વખતે પોલારિટી એક જ આન્સર બધામાં, કંઈક તો અલગ હોય ને એમ ટૂંકમાં. તો ધીસ ઇઝ નોટ સમથિંગ એમ્બિગિયસ. એમ્બિગિયસ એટલે કે જેની એક કરતા જાજી પોસિબિલિટી નીકળતી હોય, આ એવો આન્સર નહીં એમ ટૂંકમાં. પોલ કેવા હોય, એક નોર્થ અને એક સાઉથ, તો બે છેડા છે જે કોઈ દી આમે ભેગા નથી થતા દુનિયામાં. નોર્થ પોલમાં જ છે ને સાઉથ પોલમાં જ છે, તો દવામાં એવી પોલારિટી કઈ રીતે આવે? એ ભેગા કઈ રીતે કરો તમે, અથવા તો ભેગા તમે કઈ રીતે લઈ શકો એક પેશન્ટમાં પોલારિટી તરીકે? બરાબર છે. એનો સૌથી સારો આન્સર વિજયકર સાહેબે દવાને સમજાવતા આપ્યો છે. Is the thought of homeopath polarity around the poles. How many poles? કેટલા પોલ ભાઈ? નોર્થ, સાઉથ, ઈસ્ટ, વેસ્ટ, હજી કઈ વધારે? How many polarities? Why polarity? શું કામ છે ભાઈ પોલારિટી? પેલા તો સૌથી અગત્યનું નહીં કે પોલારિટી આવી જ શું કામ એમાં? બરાબર છે. તો જો આ બધા સવાલોનો આપણે આન્સર ન આપીએ કે ને, તો ઘણા બધા એલોપેથિક ડોક્ટર છે કન્વર્ટેડ ટુ હોમિયોપેથી, અથવા તો ઘણા બધા એવા એલોપેથિક ડોક્ટરો છે કે જેની પાસે હોમિયોપેથીનું સારું નોલેજ છે, એ વાંચી નહીં આવતા હોય. ભલે આપણી પાસે હજી શરૂઆતમાં પ્રેક્ટિસમાં તમે ના અનુભવ કર્યો હોય, પણ લોકો આવે અને પૂછે. ઇવન જે લોકો એલોપેથી કરે છે એ પણ પેશન્ટ થઈને આવે તો થોડું ઘણું નોલેજ ધરાવતો હોય તો એ પણ પૂછે તમને કે સાહેબ આ દવા તમે આપી તો મારામાં તો આ છે ને આ છે ને આમાં તો આવું નથી લખેલું, અથવા તો આમાં બે લખેલું છે, તો એનું શું કારણ? તો જો આપણી ક્રેડિબિલિટી આપણે સર્વાઈવ કરવી હોય ને, તો વિજયકર સાહેબ એવું કહે છે કે આપણી પાસે જવાબ હોવો જોઈએ. એ પેશન્ટને ગળે ઉતરવું જોઈએ, કે એ વ્યક્તિને ગળે આપણે ઉતારવું પડે કે ભાઈ આ શું કામ, રાઈટ? As mentioned earlier, miasm prevents the organism wholly completely. Miasm in the genes. આપણે પહેલેથી જે ભણ્યા એ પ્રમાણે, અને હું ભણ્યો છું માયઝમ તરીકે કોલેજમાં, કે માયઝમ છે એ જીન્સમાં હોય, એનામાં તાકાત હોય જીનેટિક ચેન્જ કરી લખવાની. એ જનરેશન ટુ જનરેશન ટ્રાન્સમિટ થાય, એક જનરેશનમાંથી બીજી જનરેશનમાં. એ ડેટા સ્ટોર્ડ હોય આપણી સબકોન્શિયસમાં, એટલે બાળક જન્મે ત્યારથી એનામાં ત્રણેય માયઝમ હોય. બરાબર છે. If a miasm, say syphilis, is seen to influence an individual on a physical plan, then it goes without saying that the same miasm syphilis has to be seen in qualities of that individual at a mental sphere. જો સિફિલિસ એના ફિઝિકલ સ્પિયરમાં છે કે તમને દેખાય છે કે અહીંયા આંગળીમાં ગેંગ્રીન થયું છે, અથવા એને કોઈ ઓટોઇમ્યુન ડિઝીઝ છે ને એ ડિસ્ટ્રક્ટિવ પેથોલોજી સાથે આવ્યું છે, તો તમારે એ બી વિચારવાનું કે તો એના માઇન્ડમાં બી ક્યાંક ડિસ્ટ્રક્ટિવ પ્રોસેસ હશે જ, એ ડિસ્ટ્રક્ટિવ સિમ્ટમ મળશે જ. Thus, a patient with a syphilitic disease
A physical level will exhibit the same syphilitic trait as mental level. એટલે જે મેન્ટલમાં છે એ ફિઝિકલમાં છે. જે આપણે ભણીએ જ છે, આપણને હોમિયોપેથીના કન્સેપ્ટમાં ભણાવે છે કે જે માઇન્ડને અફેક્ટ કરે છે એ બોડીને અફેક્ટ કરે છે. તો માયાઝમમાં એવું જ છે કે જે તમને ફિઝિકલ લેવલે દેખાય છે એ ક્યાંક તમારે મેન્ટલ લેવલે ગોતવાનું છે. ફોર એક્ઝામ્પલ, a patient is having psychotic disease like atherosclerosis of arteries with hypertension. Then the same individual bound to have mental traits of psychosis. હોવા જ જોઈએ એનામાં, તો જ આવે. બરાબર છે? એટલે આ આપણા માટે ફિક્સ છે. આ સમજી લેવાનું છે કે હોય તો સામે આ થયું જોઈએ, એનું કારણ જ આ છે. બરાબર છે? It is quite predictable that a person should be having love for dressing up well, making or creating facade by using lots of makeup, liking for gold rings, chains, or in case of women, the love for ornaments, excessive perfumes. She might be too foppish or she might have a craze for perfumes. Psychosis also has accumulation at both mental and physical level. એટલે બધી જગ્યાએ ભેગું કરવાની તાસીર. Simple. That is psychosis. બરાબર છે? તો if you find it at a physical level like atherosclerosis, then you find it at a mental level, right? So with this explanation, we can say that if a patient is having only psoric problems like psoriatic rhinitis, psoriac dermatitis, will have different kind of attribute and different kind of nature. It would be not same at a time. Very interestingly, a sulfur constitution with psoriac disease is different from sulfur constitution with psychotic and also a sulfur constitution found in syphilis. બરાબર? Both have different qualities. બરાબર? This is because miasm governing it. So આ સલ્ફર એક માટે ટ્રુ નથી. It is true for all medicine. સલ્ફરનું તો એક ખાલી આપણે એક્ઝામ્પલ તરીકે શીખીએ છીએ. બરાબર છે? If one looks in this way, the confusion of polarities solve. હવે તમારે કોઈ જવાબ દેવો હોય તો તમે એમ ન કહો, કોઈ સ્ટુડન્ટ આવે તમારી પાસે મટીરિયલ મેડિકલ વાત હોય તો સાહેબ આ ઉપર એવું લખ્યું છે કે આ કોશિયસ છે અને કેરફુલ છે, અને આ નીચે પાછું એ જ લખ્યું છે કે એ જ વ્યક્તિ કેરલેસ થઈ ગયો છે કે ઇન્ડિફરન્ટ થઈ ગયો છે. તો શું કામ થઈ ગયું? તો શું બદલાણું? That should be understood, right? અને સલ્ફરના કન્ટેક્સમાં નહીં, દરેક દવાના કન્ટેક્સમાં આ શીખવાનું. In the patient of a renal failure, it is useless to search for a typical psoric sulfur image of the patient. એટલે સાહેબે અમુક એક્ઝામ્પલ આપ્યા છે એના કે અમુક કેસમાં હવે એ કેસ જ ડિસ્ટ્રક્શન સુધી પહોંચી ગયો છે. યુ આર ગોઈંગ ટુ સિફિલિસ, પછી તમે સલ્ફર અને સોરિક ઇમેજ ગોતીને પેશન્ટમાં કોઈ ફાયદો નથી થવાનો. યુ મે ફાઇન્ડ સમ ટ્રેસીસ. બરાબર છે ને? ટ્રેસીસ તો મળવાના જ છે. જેમ માણસ બળી જાય તો એ રાખ વધે, તો એના ટ્રેસીસ જ છે જેના ઉપરથી આપણને ખબર પડે કે આ વ્યક્તિ હતો કે નતો. એમ દરેક દવા જે જન્મી છે, જે કોન્સ્ટિટ્યુશન સાથે માણસ જન્મ્યો છે, એના જીન્સમાં જે વણાયેલા છે એ અમુક ટ્રેટ તો તમને મળવાના જ છે, પણ એ પ્રિડોમિનન્ટ ટ્રેટ નથી એના કે તમે એને જ લઈ લ્યો, રાઈટ? સો if he has reached and traveled to destruction of kidneys, he has definitely gone through the atherosclerosis of blood vessel. પેલા એની બ્લડ સપ્લાય કિડનીની બંધ થઈ હશે. બરાબર છે? કિડનીનું પોષણ મળતું બંધ થયું હશે. સોરા પછી સાયકોસિસ એનો કોમ્પ્રોમાઇઝ થયો, which is ultimately caused the destruction of kidneys, and then he go into syphilis. So you have to find out that syphilitic mental behavior also in that patient. Then you can treat that patient with that particular medicine. Otherwise તમે ગમે દવા આપશો એ પાર્શિયલ એક્ટ કરશે ને એના સુપરફિશિયલ સિમ્પટમ મટાડશે. So up till now, including myself, have experience કે કોઈ બી દવા આપીએ આપણે પેશન્ટને, 4-5 કમ્પ્લેન લઈને પેશન્ટ આવ્યું હોય, એક લેવલ સુધી પેશન્ટને સારું થાય અને પછી અટકી જાય. પછી આપણે આજુબાજુ ગમે એટલી ઉદડી ફરીએ, આટા મારીએ, તો ભેગું થતું નથી. એનું કારણ એ છે કે જ્યારે આપણે સિલેક્શન કર્યું ત્યારે આપણે જનરલ સિલેક્શન કર્યું, જે ટોટાલિટી બનાવી એ નાનપણથી અત્યાર સુધીના બધા રૂબ્રિક લઈને મૂકી દીધી. પણ અત્યારે વ્યક્તિ એવો છે, એ કયા સ્ટેટમાં આવ્યો છે, કઈ પેથોલોજી લઈને આવ્યો છે. અને બાળકોમાં સારા રિઝલ્ટ શું કામ મળે છે? કારણ કે એનો સોરા જ એક્ટિવ છે, એટલે સોરિક સિમ્ટમ્સ ફટફટ મળવાના છે. અને સાયકોસિફિલિટિક કેસમાં જેમ કીધું એમ ફસાદ જ આવવાનો છે.
એટલે હંમેશા આ મટીરિયા મેડિકા સમજતા પહેલા દરેક કેસમાં એ પણ સમજવાનું કે વોટ ઇઝ ટુ બી ક્યોર, અને શું લઈને આવ્યો છે તો ઈ ક્યોર કરવાનું છે, તો સામે ઈ ગોતવાનું છે. બરાબર છે, રાઈટ? He will be showy man, showmanship. He would have dressing in its best his clothes, preferably with a stretched more like an Indian politician. But there will be least one trait which is gone beyond normal. એ તમારે ગોતવાનો છે. એ એક મળી જાય, એ ટ્રેડ ઉપરથી એની દવા મળે. પછી ડિફરન્ટ ડિફરન્ટ ટ્રેડ્સ મળે. એમાં એક સાહેબે એક્ઝામ્પલ આપ્યું છે, દાખલા તરીકે લવ. બેઝિકલી લવ ઇઝ વોટ? લવ ઇઝ ફોર સમવન ઇઝ with selfish motive is psychotic. બરાબર છે. If this love becomes distorted and perverted, extreme, out of proportion, then it leads to syphilitic touch. હવે એનું રિસન્ટ એક્ઝામ્પલ તમે રોજબરોજ છાપામાં વાંચો છો કે બે બે કપલ હતા, બે એકબીજાના ડીપ લવમાં હતા, અને પછી એકના મેરેજ બીજે થઈ ગયા અને બીજાને એનું બહુ ખરાબ લાગ્યું અને સામેવાળાને મારી નાખ્યો. So that is not love, that is syphilitic love, which is goes out of proportion, right? બહુ કોમન છે અત્યારે, અને ઘણા બધા કેસીસ આવા બને જ છે, રાઈટ? તો આમાં સાહેબે એક એક્ઝામ્પલ આપ્યું છે કે મેન who was cured with gangrene had a love to look at different, કે ભાઈ એને એકદમ અલગ દેખાવાનો શોખ હતો. ફોર ધેટ હી યુઝ ટુ વિયર અ ડિફરન્ટ કેપ. એટલે એ નાનો હતો ત્યારથી મેજોરિટી એક પહેરીને રોજ રહેતો. ઘણા લોકો હોય ને કે એની એક ફિક્સિટી હોય કે આ પહેરીને જ રહેવું, એમ ટૂંકમાં કપડામાં હોય, ડ્રેસિંગ સેન્સમાં હોય, પરફ્યુમમાં હોય, એમ ટૂંકમાં કે એ વર્તાય આવે 100 લોકો વચ્ચે કે આવો છે, અથવા એની એક્શન બિહેવિયરમાં હોય ટૂંકમાં. બરાબર. સિન ટીનેજ until the recent age of 80 he never was seen without cap, which is something exaggerated વસ્તુ થઈ કે 80 વર્ષ સુધી કોઈ વ્યક્તિ એક ટોપી પહેરીને રહે કન્ટિન્યુ એક જ પ્રકારની. The cap was same shape, same mark above and same color, maroon, throughout his whole life. When asked why, he simply said that this is my trademark and I recognize this trademark. His wife's brother used to tease him કે ભાઈ તું રોજ એકની એક ધોયા વગરની કેપ પહેરીને આયલો આવે. બરાબર છે. And one day a cupboard was opened in front of him and 21 caps, all of the same color, fall down. બરાબર છે. This is shows that it is typical sulfur trait. Anything which is keep him is in a dumping way. એટલે ભરી દીધી હતી કોથળામાં એક જ પ્રકારની. હવે આ ટ્રેડ છે, સર એવું કહે છે કે આ કેસમાં આ ટ્રેડ લેવો બહુ અગત્યનો છે, બીકોઝ ઇટ ઇઝ આઉટ ઓફ પ્રપોર્શન. જો આ ટ્રેડ ના લીધો હોત તો ગેંગ્રીનની ક્યોર થાત નહીં. બરાબર છે. So what this shows, આ શું શો કરે છે? This is strange, very queer attitude, behavior, or say hobby. હોબી પણ આટલી હદની હોબી હોય આવી કે 21 એક સરખી ટોપીઓ એ કબાટમાં ભરી રાખવાની, 60 વર્ષ 40 કે 50 વર્ષની ઉંમરથી માંડીને 80 વર્ષ સુધી, કે ટીનેજથી માંડીને 80 વર્ષ સુધી દરરોજ પહેરીને નીકળવાનું. This is worth taking note while prescribing of this individual. Strange behavior which is not normal belong to the abnormal or distorted miasm syphilis. So હેબિટમાંથી પણ તમને માયાઝમ મળી શકે, રાઈટ? આ એક સર એક્ઝામ્પલ ટ્રેડ કર્યું હતું, આવા બીજા એક બે એક્ઝામ્પલ છે. નાઉ લેટ્સ અન્ડરસ્ટેન્ડ સલ્ફર. હવે જે હું સલ્ફર થોડી ઘણી સમજ્યો છું, that I am going to share with you. This is sulfur, how it is look. અમારા સાહેબ એવું કહેતા કે કોઈ બી મટીરિયા મેડિકા યાદ રાખો ને તો તમે સવારે વાંચ્યો ને તો સાંજે ભૂલાઈ જાય. એટલે this is famous quote of જયસ્વાલ sir while teaching કે મટીરિયા મેડિકા બડી બેવફા, સુબહ को पड़ी शाम को सफा. સવારે વાંચ્યો હોય સાંજે ભૂલાઈ જાય. Sulfur said to be a king of antisoric. Sulfur should be considered as a force or energy
which erupt out of volcano with force that unbounded, which destroys in its aggression, and when it's cooled down, it's create new landscape like a mountain or island. સૌથી વધારે સલ્ફર એબન્ડન્સ ઓફ સલ્ફર જ્વાળામુખીમાં હોય. બરાબર છે. આપણી દરેક સોઇલમાં સલ્ફર હોય જ છે. બરાબર, કારણ કે જ્યારે પૃથ્વીનું નિર્માણ થયું ત્યારે લોટ્સ ઓફ volcano was burst out and gradually the land was developed. હવે આની થોડીક સિમિલારિટી છે સલ્ફરના કોન્સ્ટિટ્યુશન સાથે. લાઈક આ સલ્ફરના જે ગાંગડા છે જે જ્વાળામુખીમાંથી નીકળતા હોય છે લાવામાં. When in a state of aggression, it can burn out everything. So we had a symptoms burning, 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 burning in eruption. It's like a volcano. સાહેબ કાળી બળતરા થાય છે, ઝાડ થાય છે, રેવાતું નથી એટલી ખજવાળ આવે છે. That is what sulfur is. અને આપણે બધાએ ક્યાંક આ સિમ્ટમ્સ વિશનના મોઢેથી આપણી પ્રેક્ટિસમાં બહુ સાંભળ્યું છે. એકદમ સુપરફિશિયલ લેવલનું સ્કિનનું સિમ્ટમ. બરાબર છે. When it's cooled down, its creative soil, which is rich with sulfur, has a more fertility. So, આગળ જનરેશનને આગળ વધારવા we need a fertility. So, sulfur is a fertile soil. Sulfur is creative soil. બરાબર, as a sulfur child or adult is creative. ઘણા બધા વૈજ્ઞાનિકો વિશે ટિપ્પણી કરતા હેનીમેન સાહેબ હિમસેલ્ફ માટે પણ કહેવાનું કે એની દવા સલ્ફર હોઈ શકે. બરાબર, શું કામ? બીકોઝ ક્રિએટિવિટી, કંઈક નવું સર્જન કરવાની એક અંદરની એમની ક્વોલિટી. ધેટ ઇઝ વોટ સલ્ફર. Hot patient, warmth of bed aggravate, heat in body put but partial, so in a part like palm, sole, etc. એટલે ગરમ હોય પણ બધું જ શરીર ગરમ ન હોય, પાર્શિયલ હીટ હોય. ઇટ ઇઝ સલ્ફર. કોઈ એક ભાગ ગરમ હોય કે સાહેબ માથું જ ગરમ રહેશે, સાહેબ હાથ જુઓ, મારા હાથ થડો જ મેં. પેશન્ટ એટલું શરૂઆતના સ્ટેજમાં આવે ને ત્યારે એટલું એક્સપ્રેસિવ હોય, સાહેબ હાથ અડો, હાથ એકદમ ગરમ છે, સાહેબ ગરમ જ રહે છે, ઠંડા જ નથી પડતા, મારે પાણીમાં બોળવા પડે છે, બહુ ગરમી થાય છે પગમાં. Husky mostly but can be hustless in various stages of disease. બરાબર છે. Extroverted and expressive, communicative. Sulfur is creative in order. એટલે જે લખ્યું છે ને કે જ્યારે એગ્રેશનમાં હોય ત્યારે એ ડિસ્ટ્રોય કરી નાખે, પણ જ્યારે કૂલ ડાઉન થાય ત્યારે ક્રિએટિવ હોય છે. તો એના પાસે સારા સારા આઈડિયાઝ હશે, સારી ક્રિએટિવિટી હશે, કંઈક નવું કરવાની ભાવના હશે, અથવા ઇન્ક્વિઝિટિવ હશે, કારણ કે નોલેજ ભેગું કરશે, જાણશે તો કંઈક નવું કહી શકશે ને. ધેટ ઇઝ હાઉ સલ્ફર ઇઝ. એટલે ચાઇલ્ડ હશે એ બહુ ક્યુરિયસ હશે. બરાબર છે. મોર ઓફ અ લેફ્ટ સાઇડ, હાઈલી ડિલિજન્ટ, મોર ઓફ અ લેફ્ટ સાઇડ but can be right sided, at it touches every aspect of life. એવું કહેવાય છે સલ્ફર માટે કે સલ્ફર બધામાં છે. it touches every cell. એટલે એક રૂબ્રિક છે, ટચ, ઇમ્પેલ ટુ ટચ એવરીથિંગ. ખાસ કરીને જ્યારે બાળક આવે આપણી ઓપીડીમાં ત્યારે એ દરેક વસ્તુ અડવાની ટ્રાય કરે. અમુક બાળકો તમે જોતા હશો કે આવીને સીધા બેસી જાય, અમુક તો અહીંયાથી અંદર જ ન આવે, ઢસડીને લઈ આવવા પડે. બરાબર. એમ સલ્ફર ચાઇલ્ડ હશે ને તો એ આવીને બધી વસ્તુ અડશે આઉટ ઓફ ક્યુરિયોસિટી, પણ એ તોડશે નહીં. there is a difference between tuberculum and sulfur. ટ્યુબરક્યુલિનમ ચાઇલ્ડ આવશે ને તો તમારે બધું સંતાડી દેવું પડશે. એ ટચ તો કરશે, પછી ટચ કરવામાં તોડી ફોડી નાખશે. તો આ મેઇન ડિફરન્સ છે સલ્ફરનો અને ટ્યુબનો, કે ટચ, ઇમ્પેલ ટુ ટચ એવરીથિંગ રૂબ્રિકમાં ઘણી બધી દવા છે. સલ્ફર એક દવા છે, ખાસ કરીને તમે ઓબ્ઝર્વેટરી રૂબ્રિક છે કે ભાઈ દરેક વસ્તુ એને ટચ કરવી હોય. હવે મેન્ટલ લેવલે તમે જુઓ ને તો દરેક વસ્તુ ટચ કરવી એનો મતલબ શું? કે દરેક ટચ શું છે એ આપણી એક સેન્સ છે, અનુભવ કરવાની. તો એને દરેક વસ્તુનો અનુભવ કરવો હોય. એડલ્ટને પણ એવું હોય કે દરેક વસ્તુમાં ડીપ ઉતરી એને સમજવું હોય અને એનો અનુભવ કરવો હોય.
તો એની ક્વેશ્ચનરીઝ હોય એટલી બધી આપણી આગળ કે આ શું છે, આ શું છે, આ કેમ થાય, ઓલું કેમ થાય, ફલાણું કેમ થાય. પણ તને શું આટલી પંચાયત છે? ના ના સાહેબ, મારે જાણવું છે, મારે અનુભવ કરવો છે. બધા પેશન્ટ નથી પૂછતા, પણ સલ્ફર પેશન્ટ હશે એ સ્ટેટમાં તો હી ઇન્ક્વાયર. કારણ કે આ જે રૂબ્રિક છે ને, ટચ ઇટ ટચીસ એવરી પાર્ટ ઓફ લાઈફ, એ આ રીતે છે કે એને દરેક વસ્તુને અડી લેવી છે, દરેક વસ્તુને જાણી લેવી છે, રાઈટ? પણ તોડવી નથી, હો, રાઈટ? No organ or cell or body is without touch. Everything is touched. Touch everything with curiosity. Religious want to touch every religion with a same faith. વિજયકર સાહેબના મટીરિયા મેડિકામાં છે કે સલ્ફર પેશન્ટને છે ને દરેક રિલિજન પ્રત્યે જાણી લેવું છે, એને એના બધા જ રિલિજન પ્રત્યેને આદર ભાવ છે. એટલે કા એ હાઈલી રિલિજિયસ છે પણ ન્યુટ્રલ વેથી, ને કા એક રિલિજનમાં માનતો જ નથી, બરાબર છે, એને શું કહેવાય, નાસ્તિક ને, હા બરાબર ને, એ છે બરાબર. કારણ કે એ ન્યુટ્રાલિટીમાં માને છે કે ભાઈ એવું હોય જ નહીં, જાતિ બાતિ ધર્મ એવું અલગ ન હોય, બધા માણસો જ છે. આ પ્રકારનો એનો એક ફિલોસોફિકલ એપ્ટિટ્યુડ બંધાયેલો હોય છે, બરાબર છે. એક્સ્ટ્રીમલી એક્સ્ટ્રોવર્ટેડ પર્સન, આમાં બે છે. ઓફિડિયા પણ એટલું એક્સ્ટ્રોવર્ટેડ હોય, બટ સલ્ફર ઇઝ ડિલિજન્ટ એન્ડ હોનેસ્ટ એન્ડ એન્સેન્ચ્યુઅસ. એને જે કામ આપ્યું છે એ ડિલિજન્ટલી પૂરું કરશે, ખંતથી કામ કરશે. જ્યારે આ મેઇન ડિફરન્સ છે કે ઓફિડિયા એક્સ્ટ્રોવર્ટ હશે, શરૂઆતમાં ટોકેટિવ હશે, ક્યુરિયસ હશે, પણ એ ડિલિજન્ટ નહીં હોય, ઓનેસ્ટ નહીં હોય, બરાબર છે. આ મેઇન ડિફરન્સ છે ઓફિડિયા ગ્રુપનો અને સલ્ફરનો. ફેર કોમ્પ્લેક્શન વિથ હીટ ઓન પામ્સ એન્ડ સોલ. રેડનેસ ઓફ ઓરિફિસ, આ બહુ બધી જગ્યાએ લખેલું છે, આ કીનોટ છે કે લિપ્સ છે, that is orifice, anal region orifice, urethral orifice, જ્યાં જ્યાં orifice છે બોડીમાં ત્યાં એકદમ ફાયરી રેડનેસ જોવા મળે. સલ્ફરના હોઠ નેચરલી પિંક હોય, એઝ ઇફ કે એને લિપસ્ટિક કરેલી હોય એમ, બરાબર છે. that is how the sulfur person looks, either male, female or child, right? હવે સલ્ફર ઇન સોરા, સોરામાં સલ્ફર કેવું હોય? એન્શિયસ હોય, હેલ્થની એન્ઝાયટી હોય, ફ્યુચરની એન્ઝાયટી હોય, ફેમિલીની એન્ઝાયટી હોય, દરેક આસ્પેક્ટ ઓફ લાઈફની એન્ઝાયટી હોય. પણ આ એન્ઝાયટી આર્સેનિકથી કઈ રીતે જુદી પડે? આપણે આર્સેનિકમાં એન્ઝાયટી ભણીએ જ છે. કોઈ કહેશે આર્સેનિકથી કઈ રીતે એન્ઝાયટી જુદી પડે? સલ્ફરની એન્ઝાયટી, દાખલા તરીકે સોરામાં સલ્ફર હોય, એન્શિયસ કે સાહેબ છાતીમાં દુખે છે, ગભરામણ થાય છે, પરસેવો વળે છે, કંઈક કરી દો. સલ્ફરને તમે અડધી રાતે આવું પેશન્ટ આવે ને તમે એને દવા આપો ને પછી એમ કહો કે આટલા આટલા ટેસ્ટ કરાવવાના છે, તો સલ્ફર નહીં કરાવે, થઈ જાય કાલે પાછું, બરાબર. જ્યારે આર્સેનિક છે ને એ સસ્પિશિયસ છે, એટલે એની એન્ઝાયટી ત્યાં નહીં પૂરી થાય, ઇકો ટીએમટી એનજીઓ પણ કરાવીને આવશે. આ ડિફરન્સ છે સલ્ફરની એન્ઝાયટીમાં ને આર્સેનિક એન્ઝાયટીમાં, બરાબર છે. કારણ કે જો એન્ઝાયટી એટ નાઇટ 1 AM એમાં આર્સેનિક છે પેરેલલ, કે અડધી રાતે ઉઠીને એન્ઝાયટી થાય, પણ સલ્ફરની એન્ઝાયટી અને આર્સેનિકની એન્ઝાયટીમાં આ ડિફરન્સ છે. તમે લોકો કરેક્ટ કરી શકો છો, આમાં કઈ બીજું એડ કરવા જેવું હોય તો, રાઈટ આશીષભાઈ? સેન્સિટિવિટી, એઝ ડિલિજન્ટ, cares and worries for future, family and business. Creative and artistic. Sulfur in a sora is highly artistic. નવી વસ્તુ બનાવવી, નવી વસ્તુ ક્રિએટ કરવી, વેસ્ટમાંથી બેસ્ટ બનાવવું. કે સાહેબ કાગળિયાથી રમી લે ને એમાંથી કંઈક સારું બનાવે. છાપામાં પતાકડા નીકળે ને ઓલા જાહેરાતના, એમાંથી કોઈક દિવસ વાણ બનાવે, કોઈક દિવસ ફાકડી બનાવે. આ જનરલી બાળકોના, આપણી પાસે જે બાળકોના કેસ આવતા હોય ને ત્યાં પેરેન્ટ્સ આવું કરતા હોય છે કે એને રમવા માટે એવું નહીં કે બહુ હાઈફાઈ રમકડા લઈ દો, એ તો એની પાસે ઘરમાં છાપો પડ્યો ને તો એમાંથી રમી લે. ધેટ ઇઝ વોટ ક્રિએટિવિટી ઇઝ. બાકી અત્યારના બાળકોને તમે 2-5 હજારના રમકડા લઈ દો છો તોય નથી અડતા, અને તોય નથી રમતા, તોય નથી અચવાતા. તો ધેટ ઇઝ વોટ ક્રિએટિવિટી ઓફ સલ્ફર એઝ અ ચાઇલ્ડ. અને એડલ્ટમાં કંઈક નવા આર્ટિસ્ટિક પિક્ચર્સ બનાવવા, દરેક વસ્તુ નવી કંઈક અલગ કરવી, ધેટ ઇઝ વોટ ક્રિએટિવિટી. ઇમેજનરી આઈડિયાઝ. ચેરિટી વિથ સોશિયલનેસ ડ્યુ ટુ કેર એન્ડ સેન્સિટિવિટી.
કંઈક કરી આપવું સમાજને, રિલિજિયસલી આગળ આવીને બધાને મદદ કરવી, આઉટ ઓફ સોરિક નેચર ડ્યુ ટુ હી ફીલ્સ એન્ઝાઇટી. બરાબર છે. પણ ફોસ્ફરસ કરતા થોડું જુદું. ફોસ્ફરસની સિમ્પથી હોય, પણ આ લેવલની સિમ્પથી એનાથી પણ થોડી વધારે પ્રકારની સિમ્પથી હોય. બીજાની એન્ઝાઇટી ફીલ કરીને પોતે પણ, દાખલા તરીકે કોઈક રડતું હોય તો ફોસ્ફરસ પોતે પણ એટલું એનું પેઇન ફીલ કરીને રડવા માંડે એમ ટૂંકમાં. બરાબર છે. મેક સાયન્ટિફિક થિયરીઝ, કે અલગ અલગ પ્રકારના ફિક્શન સાયન્સના રિલેટેડ થિયરીઝ પ્રોડ્યુસ કરે અથવા બનાવે. લાસ્ટ ટાઈમ બહુ બધા એક્ઝામ્પલ આશીષ સાહેબે ફોટોના રૂપમાં આપ્યા હતા, કે જે લોકો નાની એજમાં કંઈક સારી થિયરીઝ આપી ગયા, સારું કરી ગયા, એવા બધા લોકો. મોર ઇન્ક્વિઝિટિવ વિથ એક્યુટ સેન્સ, નાની નાની વસ્તુ તરત જ એના સેન્સમાં આવી જાય. નાનો અવાજ, નાની સ્મેલ, એક્યુટ સેન્સ ઇઝ એક્યુટ. ઇન્સોરા, આ બધું સોરામાં છે. ઇન્સોરા. નેવ વિથ ઇન્ટેલિજન્સ, ભોળા પ્રકારના બાળકો કે જે સમજી જાય અને એની ઇન્ટેલિજન્સ સિવાય. બરાઈટાઈ નેવ હોય, પણ એ બરાઈટા ડલ હોય, ખબર ન પડતી હોય, અને ખબર પડતી હોય. બરાબર છે. રાઈટ. એને રાઈટ એન્ડ રોંગની સમજ છે, ઓલામાં એ નથી. એમ સલ્ફર ઇન સાયકોસિસ. હાઈલી એક્સ્ટ્રોવર્ટ, જરૂરિયાત કરતા વધારે વાતો કરવી, વધારે પડતી મિક્સ થવાની ટ્રાય કરવી. એક્સ્ટ્રોવર્ટેડ, જાજુ પૂછવું, વધુ એને જરૂરી છે એટલું તમે સમજાવી દીધું તો એને પૂછવું છે. હમણાં ડે બિફોર યસ્ટરડે એક પેશન્ટ હતું કે સાહેબ ના મને કહો મારા રિલેટિવને શું કેવું. તારે રિલેટિવને કઈ શું કામ છે? હું તને કહી દીધું કે તને આ તકલીફ છે અને એને આ કહેવાય ને હું તારી આ તકલીફ આ રીતે સમજો છું. ના પણ હજી મને કયો. ઘરે જઈને ફોન કર્યો પાછો મને, રાતે પાછો ફોન કર્યો, 3 વાર ફોન આવ્યો. એટલે આટલું બધું વધારે. નીટ એન્ડ ક્લીન with fastidious about appearance and clothing. Only remedy is sulfur. આ એક રૂબ્રિક છે, ખાસ કરીને સિન્થેટિક રેપર્ટરીનું. બરાબર છે. વોન્ટ ટુ વિયર વ્હાઇટ ક્લોથ એન્ડ પરફ્યુમ ઓનલી. સફેદ જ કપડા પહેરવાના, જે ઓલું હતું ને મરૂન ટોપી જ પહેરવાની, એવી રીતના. પણ એને બહુ લાંબો ટાઈમ પહેરી, એટલે સાહેબે એને સિફિલિટિક તરીકે લીધું, કે એ ટીનેજ નો હતો ત્યારથી 80 વર્ષ સુધી એને એ વસ્તુ કન્ટિન્યુ રાખી એની હેબિટ તરીકે. હવે આ જે ફસ્ટિડિયસનેસ છે, આપણે સલ્ફર એવું ભણ્યા છે કે સલ્ફર ગોબરું ને ગંદુ હોય, તો એની ફસ્ટિડિયસનેસ છે એમાંથી કઈ રીતે ખબર પડે કે એ ફસ્ટિડિયસ નથી? તો દાખલા તરીકે એને બોલાવીને એની ચેસ્ટ એક્ઝામિનેશન કરાવીને 2 બટન ખોલાવો તો ગંજીમાં 2 કાણા મળે તમને. એને કહો શૂઝ બહાર ઉતારીને આવે તો મોજામાં કાણા પડ્યા હોય અથવા મેલું ગેલું હોય, એટલે અંદરથી તો એ ગંધારું જ છે. આ તો એનો ફસાદ છે જે એને આઉટરાઇટલી કવર કરેલો છે સોસાયટીમાં રહેવા માટે. આ એનો ડિફેન્સ છે, ધેટ ઇઝ સાયકોટિક. રાઈટ. ગીવ એવરીથિંગ વેન ફ્લેટર્ડ, ધેટ ઇઝ સાયકોટિક. ગ્રીડી ફોર નોલેજ, ગ્રીડી ફોર થિંગ્સ. ઘણા લોકોને કલેક્શનનો શોખ હોય એન્ટિક વસ્તુઓનો. સલ્ફર ઇઝ વન ઓફ ધેમ. ભેગું કરે આઉટ ઓફ ગ્રીડ ઓલ્સો. એક લેવલે સારું હોય, પણ એનાથી વધારે થઈ જાય પછી ધેટ ઇઝ આઉટ ઓફ ગ્રીડ. અને પછી એના એક્ઝિબિશન કરે આવા લોકો. અને જે વસ્તુ આપણે આમ નાનપણમાં જોઈ હોય કે જેની આપણે કિંમત ન કરી હોય, પછી 5-5 હજારમાં વેચતા હોય, એમ તો ધેટ ઇઝ સલ્ફર. હાઇપોક્રેસી, બોસ્ટિંગ, ડિઝાયર ટુ બી મેગ્નેટાઇઝ, આ બધામાં સલ્ફર છે. ધેટ ઇઝ સાયકોટિક. એટલે આપણે દરેક દવા આ રીતે શીખવાની છે કે દરેક દવામાં જે રૂબ્રિક છે, બરાબર છે, એમાં એ દવા લખેલી છે તો એ કયા માયાઝમના સ્ટેટમાં લખેલી છે. સલ્ફર ઇન સાયકોસિસ અગેન. એન્ટિક કલેક્ટર્સ કલેક્ટ પેન્સ, વોચીસ, કોઇન્સ. આમાં તો ઘણું બધું આવે. પછી આની ઓપ્શન થાય ઓનલાઈન. હમણાં ક્યાંક વચ્ચે આવ્યું હતું કે ઓલી અમેરિકાની 40 વર્ષ જૂની નોટ 1.5 કરોડમાં વેચાણી. આવા લોકો પાસે મળે એવું જૂનું વાંચવેલું. ઇન્ડોલન્સ એન્ડ સ્લો. પેલા બહુ એક્ટિવ હોય, એનર્જેટિક હોય, બધી વસ્તુ અડવી હોય, બધું જાણવું હોય, ને હવે કઈ કરવું નથી, પડ્યું રહેવું છે. સાહેબ આળસ બહુ આવે છે, પૂતું રહેવાનું મન થાય છે. શું કામ કરો આખા દિવસમાં? તો કે સાહેબ સૌથી વધારે હોવાનું કામ કરું. બેસ્ટ ઈ કે મને ટાઈમ મળે ને એટલે હુઈ જાવ. આળસ ઈ સાયકોસિસમાં. મની માઇન્ડેડ, મેન્યુપ્યુલેટિવ,
બોસ્ટિંગ, કાવર્ડ, મેકિંગ સ્ટોરીઝ વિચ આર ઇમેજિનેટિવ. એટલે પેલા કઈ ક્રિએટિવ સ્ટોરી આવતી હતી, હવે પછી એમાં ઇમેજિનેશન એડ થવા માંડી અને વધારે પડતી સ્ટોરીઓ ચાલુ થઈ ટૂંકમાં. સલ્ફર ઇન સિફિલિસ. વેરી વેરી એક્સ્ટ્રોવર્ટેડ પર્સન ગોઝ ઇન્ટુ અ સ્ટેટ ઓફ ઇન્ટ્રોવર્ટનેસ. હાલો આ પેલા આટલો મળતાવડો માણસ હતો, બધારે હળતો પડતો, ને હવે કોઈને બોલાવો નથી, બોલવું નથી, અલુફ. અલુફ એક રૂબ્રિક છે, એમાં સલ્ફર લખેલું છે. ઇનડિફરન્ટ સ્ટેટ, મોરોસનેસ, મોરોસ, નો રોઝ. રોઝ કેવું હોય? ખીલેલું, જોઈને મજા આવે એમ. અને ઈ જ રોઝ મુરઝાયેલું હોય તો કેવું લાગે? ધેટ ઇઝ વોટ મોરોસનેસ, નો રોઝ, રાઈટ? નોટ ટોકિંગ વિથ એનીવન. સાહેબ બેઠો હોય તો એકલો મૂઢની જેમ બેઠો હોય, કોઈ હારે વાત કરવી ન હોય, કોઈ હારે ચીત કરવું ન હોય. પેલા બધા હળતો પડતો હતો, પણ હવે નથી. તમે જયારે પેશન્ટની ચાઇલ્ડહુડ થી અત્યાર સુધીની હિસ્ટ્રી પૂછો ને તો અમુક વસ્તુ તમને ડિફરન્સ ખબર પડે. એટલે આપણે નાનપણથી બધું પૂછીએ છીએ કે પેલા કેવું હતું, તો આપણને ખબર પડે અત્યારે કેવું છે, અને કોરિલેટ થાય. વિયર્ડ એન્ડ સ્ટ્રેન્જ લુક ઓફ ડ્રેસિંગ. હવે આ કઈ રીતે? કે કોઈ મેચિંગ જ ન હોય, પેન્ટ નીચે અલગ હોય, ઉપર શર્ટ અલગ હોય, વિયર્ડ હોય. દાખલા તરીકે તમે આજે ફ્લાવર વાળા કપડા પહેરીને રાજકોટમાં નીકળો, આમ ફ્લાવર ફ્લાવર ચિત્રેલા હોય. જનરલી આવા કપડા તમે ક્યાં જોયા હોય? તો કે બીચ ઉપર જોયા હોય. માણસ હોલિડે ના મૂડમાં હોય તો ચડો બડો પહેરીને બીચ ઉપર નીકળે. આવા માણસો આવું પહેરીને ફરતા હોય, બરાબર? સિફિલિટિક સ્ટેજમાં રિફ્યુઝ ટુ આન્સર. Here in India or art becomes weird. Rags and riches. Aversion to education. પછી એને કાંઈ જોતું ન હોય, કશું કરવું નથી સાહેબ, બરાબર છે? અહીંયા સુધી સલ્ફરમાં કોઈ ક્વેરી? એની ક્વેશ્ચન્સ? આ તો ડ્રમ એટલે રાખ્યું કે હુતા હોય તો પાછી ઊંઘડી જાય. હવે થોડીક દવાઓ છે અમુક જે આપણે એના માયાજમ છે જોઈએ, ભણીએ નહીં. કે આ લેક્ચર દવા ભણાવવા માટે નથી, એક આઈડિયા આપવાની વાત હતી, બરાબર છે? પછી બધા એક એક દવા અમને ભણાવજો, જેથી કરીને અમારે 50 દવા ભણી લેવાય એમ. પણ ગ્રો થવું હોય તો સાયકોસિસ જરૂરી છે. હું રાજકોટમાં આવ્યા ત્યારે 50 કિલોનો હતો, અત્યારે 65 કિલોનો છું. ગ્રો થયો ને હું. રાઈટ? એકોનાઇટ થોડું પાણી પીવડાવજો. ઇન્ફ્લામેશન સોરામાં અને ડિસ્ટ્રક્શન સિફિલિસમાં. આરસેલ ઇન્ફ્લામેશન અને એન્ઝાઇટી સોરામાં, અલ્સર્સ, ગેંગ્રીન અને એંગ્વિશ સિફિલિસમાં. આર્સાયોડ ઇન્ફ્લામેશન અને ડિલિજન્ટ, એક્રિડિટી અને એક્સકોરિએશન. આર્સાયોડ ડિસ્ચાર્જ બહુ એક્રિડ અને એક્સકોરિએટિંગ હોય. એ જ્યારે એને સાઇનસ એવું ખરાબ પ્રકારનું થાય ત્યારે સિફિલિટિક ગ્રીનિશ ડિસ્ચાર્જ એકદમ. આર્સલ ફ્લેવમ ડિસ્ટ્રક્શન. આર્સલ ફ્લેવમ ઇઝ અ સ્પેસિફિક મેડિસિન ફોર વિટિલિગો, રાઈટ? એટલે અત્યાર સુધી બધા વિટિલિગોમાં આપતા હાઈલી સિફિલિટિક ડિસ્ટ્રક્શન, ડિસ્ટ્રક્શન ઓફ પિગમેન્ટ્સ. આર્જેન્ટમ નાઇટ્રિકમ એન્ઝાઇટી, રેસ્ટલેસનેસ, સેન્સોરિયસ. સાયકોસિસમાં માઇઝર અને સિફિલિસમાં ઇમ્પલ્સિવ અલ્સરેશન ઓફ કોર્નિયા. એગેરિકસ શો ઓફ neglected feeling, Bregat and Boster in psychosis. Oram. As a oram ખરેખર difficult to understand in Sora because આપણે king of anti-syphilitic જ ભણ્યા છે. suicide જ ભણ્યા છે. સેલ્ફ ડિસ્ટ્રક્શન સિવાય આપણે ઓરમ ભણ્યા જ નથી, રાઈટ? એટલે સોરા ઇન્ફ્લામેશનમાં ઓલવેઝ સ્માઇલિંગ. ઘણી વખત આ બધા કેસ લેતા હોય ને તો ઓબ્ઝર્વેશનમાં લખે કે સાહેબ આખા કેસમાં હસતો હતો એમ ટૂંકમાં, ભાઈ કે બેન જવાબ દેતા દેતા. સિફિલિસમાં એન્ઝાઇટી, કન્સાઇન્સ ઓફ અલ્સરેશન્સ, પેરાલિસિસ, કોરોડિંગ, suicidal tendency that is comes in later stage of life. સિફિલિસમાં એસિડ ફ્લોર, સાયકોસિસ, loves luxuries, cars and keywords. સિફિલિસમાં ડિસ્ટ્રક્શન, ડિસ્ટ્રક્ટિવ પેથોલોજીસ like necrosis, avascular necrosis of joints that comes under fluoric acid in well mark. Illumina, mildness and irritability. સિફિલિસમાં એન્ઝાઇટી, કન્સાઇન્સ ઓફ પેરાલિસિસ, અને જે કન્ફ્યુઝન આવે એ સાયકોસિસમાં આવે. એપિસ, જેલેસી, ઇન્ડસ્ટ્રીયસ, યુટીઆઈ, ઇન્ફ્લામેશન ઓનલી.
સાયકોસિસ ડિક્ટેટોરિયલ, ડિસકન્ટેન્ટેડ, એના સારખા, જનરલાઇઝ આખા બોડીમાં બધે ઇરપ્શન નીકા. અને સિફિલિસમાં ડિસ્ટ્રક્શન, ઇન્ડિફરન્સ એન્ડ કેન્સર. બરાઇટા, ઇન્ડિસ્ક્રિશન, સિફિલિસ. બેલાડોના, સડનનેસ, કન્જેશન એન્ડ રેસ્ટલેસનેસ, સોરા એકદમ. અને સિફિલિસમાં વાયોલન્સ, મેનિયા, બાઇટિંગ, સ્ટ્રાઇકિંગ, બચ્ચાઓમાં ખાસ સાહેબ ગમે ને બટકું ભરી લે, રમતા રમતા બચકું ભરી જાય. એટલે એવો તો કેવો વાલ આવે કે કોકને દાંત બેહારી દો તમે અને લોહી કાઢી નાખો. એ બેલાડોના ચાઇલ્ડ કરી શકે સિફિલિસ, રાઈટ. વાયોલન્સ, સાહેબ કાંઈ ન હોય ને અચાનકથી ટપલી મારી જાય, ઝાપટ મારી જાય, અને પાછી એવી કે જે લાગે, મસ્તીમાં નહીં. બરાબર. સ્ટ્રાઇકિંગ, that is all. Calcaria, anxiety, apprehension and confusion in soric stage. Slowness, timidity, weak memory, tumors in psychosis. Cannabis, timid, slowness, cowardice, tumors in psychosis. Fancies, exalted, confounding in syphilis. Causticum, fullness of ideas in intellectual. And anarchist, revolutionary and paralysis in syphilis. Carcinosin, leukoderma in psychosis, and cancer and perfectionism in syphilis. આવું સાહેબે લખ્યું છે, આનું અન્ડરસ્ટેન્ડિંગ મારી પાસે નથી કે સાહેબે કેમ એને સાયકોસિસમાં લીધું. ચાઇના, સેન્સિટિવિટી એસ્પેશિયલી ટુ ટચ, વાયોલન્સ, એગ્રેશન એન્ડ એંગર ઇન syphilis. Ferrum, sensitive physically, fighter, strong and hemorrhages in syphilis. Calcium, anticipation, nervousness, apprehension in sora. In coordination of muscle, જે પેરાલિસિસ ની વાત છે કે મસલ રિફ્યુઝ ટુ ઓબે ધ વિલ ની વાત છે, જે જલસેમિયમમાં આવે છે જ્યારે, that is syphilis. Heparsal, sensitivity, and syphilis માં violence, impulse to kill, set the things in fire. બરાબર ને, જે હેપારમાં આવે છે, that is syphilis. Hyozymus, nerve in sora, jesting and inciting, કોકને સડી કરવી, કોકને ઉશ્કેરવા ખોટું કરવા માટે, મીન્સ કે પોતે વાંકમાં ન આવ્યા વગર બીજાને પ્રોવોક કરવા કે તું કર, that is hyos in psychosis. And shamelessness and mania, કે પછી કાંઈ ફરક ન પડે, open, naked wants to be, that is syphilis. Hyozymus, iodum, sensitive and restless in sora. Indurated glands, iodum is well known medicine for glandular affection and destruction in syphilis. Ignatia, sensitive, emotional, diligent, ineffectual grief in psychosis, and hysteria in syphilis, right? Any hysteria is under syphilis, right? કાલિકાપમાં એન્ઝાઇટી શરૂઆતમાં જે એની રૂટીન હોય સ્ટાર્લિંગ આતે એ બધું સોરામાં, અને પછી છેલ્લે એ જ ફેમિલીની સાથે એવર્ઝન, that is syphilis. લેકેસિસમાં સેન્સિટિવિટી, સાયકોસિસમાં full of ideas, jesting, witty, and then blackish discoloration of part or gangrene, that is syphilis. Lycopodiumમાં anticipatory anxiety before exam, that is sora. Dictatorial, timid and constipated in psychosis. Magnesiumમાં suppressed emotions is psychosis. Medorinumમાં anticipatory anxiety is sora and forgetfulness is psychosis. Medorinum is antipsychotic basically. So બહુ બધી દવા છે, જસ્ટ તમે એક જોઈ લ્યો, બુકમાં ચાર્ટ આપેલો જ છે, રાઈટ. નક્સ, સેન્સિટિવિટી ટુ નોઇઝ ઇન સોરા, બરાબર ને, કોઈ વાત કરવી ના ગમે, એ વખતે અવાજ થાય ના ગમે, ઇરિટેશન થાય. અને ઝીલસ, એમ્બિશિયસ, વધારે પડતી ઝીલસનેસ ટુ બીકમ ટોપર ઇઝ સિફિલિસ. Quick, fast, cheerful in acute sense is in opium is sora. Witty, gigantic plan and torpor in psychosis, and contented and ecstasy and fancies in syphilis. Phosphorus, platina, egotism, syphilitic, and haughtiness, ego થી પણ ઉપર, cast away is syphilis. Sulfur, great philosopher, theorizing in sora. પછી બોસ્ટિંગ આવી જાય, કોસ્ટર, મોટી મોટી વાતો,
ફિલોસોફી બધી પછી નીચે રહી જાય, એનાથી પણ ઉપર બધું વયું જાય. એન્ડ ધેન ક્રેન્કી ઇઝ સિફિલિસ. સ્ટ્રેમોનિયમ, સોરા, સેન્સિટિવ, સાયકોસિસ, ફિયરફુલ, એન્ડ સિફિલિસમાં પેનિક, કે હવે તો મર્યા. પેલું છે ને, ડિલ્યુઝન ઇઝ અલોન ઇન વાઇલ્ડનેસ. વાઇલ્ડનેસમાં કેવો ફિયર હોય કે તમને ગીરના જંગલમાં રાતે ઉભા રાખી દે તો જે ફાટે એ સ્ટેમોનિયમની હાલત. એટલે ધેટ ઇઝ સિફિલિસ એમ ટુ. હવે આ લાસ્ટ ચેપ્ટર છે, માયાઝમ ઇન ડ્રીમ્સ. ડ્રીમ્સ એઝ સચ આપણે એવું કહે છે કે ઇટ્સ અ પાર્ટ ઓફ અવર સબકોન્શિયસનેસ, રાઈટ? તો માયાઝમ ત્યાં પણ રિફ્લેક્ટ થાય, અને ડ્રીમ્સના અન્ડરસ્ટેન્ડિંગથી શું ખબર પડે આપણને, કે શું આપણને ફાયદો થાય. લેટ અસ અન્ડરસ્ટેન્ડ ધેટ પાર્ટ. Significance of dreams in Mayasm. As we all know, Mayasm, which is a defensive trait of body, has a reflect on mind. So dream is like a part of that subconscious mind. All these are conscious aspect of human being. It has to reflect in a dream with a part of our subconscious self. Dream can be state of mind too. બરાબર, આપણે જે દિવસના બધો અનુભવ કરીએ છીએ એ ક્યાંક સ્ટોર થઈને ઘણી વખત ડ્રીમમાં રિફ્લેક્ટ થતો હોય છે. An individual dreaming of snake biting him or terrorizing him is a bad sign. This invariably indicates that the individual is going to develop or has already developed an autoimmune incurable disease. આવું સાહેબ સ્ટેટ કરે છે કે જો આવું ડ્રીમ આવતું હોય પેશન્ટને તો યુ કેન પ્રિડિક્ટ કે એને ઓટોઇમ્યુન ડિઝીઝની ક્યાંક શરૂઆત થઈ ગઈ છે અથવા તો ઓલરેડી ડેવલપ થઈ ગયું છે, રાઈટ? So that what importance he has given to dream. Any dangerous dream like fire, accidents, and mutilation can indicate a syphilitic disease existing in body. રોજ આગના સપના આવે, બધું બળીને ખાખ થઈ જતું હોય, બરાબર છે? એક્સિડન્ટ્સ આવે ને બધા મરી જતા હોય, અથવા મ્યુટેશન એટલે કે બધું કપાઈને ફૂટી ફૂટીને બધું ઢેર થઈ જતું હોય, આવા કોઈ પણ પ્રકારના સપનાઓ વારંવાર આવતા હોય, ઓકેઝનલી ઓકે, રિપીટેટિવ ડ્રીમ્સ છે અથવા તો વેરી સ્ટ્રોંગ ડ્રીમ, તો then you can consider this as a syphilitic dream. A dream of accumulation or construction can be indicate that some psychotic disease is opening. Soric dreams are dreams of work, anxiety and irritation. બરાબર છે? તો આનો શું પર્પસ આપણે આ જાણીએ તો શું ફાયદો થાય, બરાબર છે? લેટ્સ સી અ સ્મોલ કેસ. આમ તો એક સરસ કેસ સાહેબે આપેલો છે એમના જ એક ફ્રેન્ડનો, હોમિયોપેથિક ફ્રેન્ડનો, કે જેને કેરોટિડ આખી બ્લોક હતી, પ્લસ આ કાર્ડિયાક પ્રોબ્લેમ હતો, અને આઈ થિંક એલઆઈડીમાં કે એમાં 100% જેવું બ્લોકેજ હતું, ને એને સર્જરી એડવાઇસ કરી હતી, વિચ ઇઝ નોટ એડવાઇઝેબલ. ડેથ થઈ જાય એવું, કારણ કે ઓલરેડી પેરાલાઇઝ કન્ડિશનમાં હતું પેશન્ટ. એન્ડ ધેન હી હેડ ગિવન સમ મેડિસિન એન્ડ ગ્રેજ્યુઅલી હી ઇમ્પ્રુવડ વિથ 3 to he judge કે ભાઈ આ તો સાયકોસિફિલિટિક ડિઝીઝ છે, અંદર છે, બ્લોકેજનું એનાલિસિસ કેમ કરવું 5 દિવસમાં 10 દિવસમાં, કે એને કેટલું સારું છે, અને લાઈફ થ્રેટનિંગ બ્લોકેજ છે એ ડોક્ટરે કહી દીધું છે કે આ નહીં કરાવો તો નહીં જીવે, તો આપણે એસેસ કેમ કરવું? તો ધેન એમાં એક્ઝામ્પલ્સમાં સરે અલગ અલગ ડ્રીમ પ્રોજેક્ટ કરેલા છે, જેના ઉપરથી હી કન્ક્લુડેડ કે પેશન્ટ ઇઝ ઇમ્પ્રુવિંગ, રાઈટ? એ બહુ મોટો એક્ઝામ્પલ છે, મેં અત્યારે અહીંયા એટલે નથી લીધું કે ખોટે ખોટું અનનેસેસરી લેન્ધી થાય. યુ કેન રીડ ઇટ ઇન બુક ઓફ માયાઝમ ચેપ્ટર 25. The dreams initially seen were a case of cancer or a bile duct, where the dream is initially seen were hideous, horrible faces, and she would get up with frightened. ડરીને ઊભા થઈ જાય. That was a syphilitic dream, કે હું મરી જઈશ, fear of death. When she started improving, she had a dream of getting dreams of sadhu, which is significance of psychotic. Later, she dreamed of small children, which indicate a soric dreams. She was given a period of 3 months of life expectancy by the oncologist, as against which she survived for 9 long years. તો સરે એ કેસમાં
અલગ અલગ 3 ડ્રીમ એનાલાઇઝ કર્યા એન્ડ ધેન એ સિગ્નિફાઈઝ કે આપણે એને સિફિલિસમાંથી સાયકોસિસમાં લાવ્યા અને સાયકોસિસમાંથી તોરામમાં લાવ્યા. એટલે એનો જે પહેલો ડિફેન્સ હતો ત્યાં પેશન્ટને લાવીને મૂકી દીધું. This often helps us the assessment of follow-up. આપણે દવા આપી પછી જો પેશન્ટને એવા ખરાબ ડ્રીમ આવે ને પેશન્ટ ફિઝિકલી ઇમ્પ્રુવ થતું હોય તો એ ખોટી વસ્તુ છે. એટલે હેરિંગ્સ લો ઓફ ક્યોરની પણ આપણને અહીંથી ખબર પડે. સાહેબે છેલ્લે લખ્યું છે, along with the improvement in dream, it is necessary that the patient improves mentally, physically and generally. પેશન્ટની ભૂખ મારી નાખો તમે કે પેશન્ટની ઊંઘ હરામ કરી નાખો તો એ કામનું નથી. પછી ભલે પેશન્ટને સારું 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 હોય, બરાબર છે. એટલે જે બેઝિક સોરા છે એ તો અલ્ટર થવો જોઈએ નહીં જ, રાઈટ. અને આ તો એનિમેન સાહેબે લખ્યું જ છે બુકમાં કે એપેટાઇટ ઇમ્પ્રુવ થવી જોઈએ, સ્લીપ ઇમ્પ્રુવ થવી જોઈએ, એવી રીતની વાત છે. બેઝિક એમ તો અકોર્ડિંગ ટુ હેરિંગ્સ લો ઓફ ડાયરેક્શન ઓફ ક્યોર, ધેન એન્ડ ધેન ઓનલી ઇઝ ઇમ્પ્રુવિંગ ટુવર્ડ્સ ક્યોર. સોરિક ડ્રીમ્સ કેવા હોય તો કે રોજિંદી એક્ટિવિટીના. તમે ઘણી વાર પૂછો ને પેશન્ટને તો એમ કે સાહેબ સવારે જે આખો દી કામ કર્યું હોય ને આજે એ જ સપનામાં હાલતું હોય. કુકિંગ, ફિશિંગ, ફ્લાવરિંગ, હાઉસહોલ્ડ અફેર્સ, મ્યુઝિક્સ, ડ્રીમ્સ ઓફ એફર્ટ બિંગ ડન, કે ક્યાંક બહુ મહેનત કરતા હોય, કંઈક વજન ઉપાડતા હોય, આમથી આમ લઈ જતા હોય ને, વેધર successful or not successful or achieved or not achieved, ascending a height, aspiring, climbing steps, failures, looking for someone and failing to find him, train trying to catch, etc. બરાબર છે. Dreams associated with emotions, for example, affectionate, emotional, grief, vexations. Any dreams of anxiety, pleasant dreams. For example, country beautiful, driving a car, flying in a plane, new senses, pleasant rainbow, spinning in the sky, swimming. આવા કંઈક મજા આવે એવા પ્લીઝન્ટ ડ્રીમ્સ હોય કે સાહેબ એમાં કોઈ એવો ડરનો અનુભવ નથી થતો, કોઈ એવી બીક, વધારે એન્ઝાયટી હોય પણ બીક ન હોય, ફિયર નથી હોતો એમ ટૂંકમાં. સાયકોસિસમાં કલેક્શન અને ગેધરિંગના ડ્રીમ્સ, કન્સ્ટ્રક્શનના ડ્રીમ્સ. ફોર એક્ઝામ્પલ, એસેમ્બલીઝ being large, balls being buildings, childbirth, dreams of computers, of fruits gathering, gardens, body parts swollen, etc. Dreams related to business and money, પૈસા ભેગા કરવા માટેની વાત, કે ધંધો ધંધો ધંધો. સાહેબ મગજમાં ધંધો ચાલતો હોય કે કાલે અમે આ દેવું, આ લેશું, આ કરશું, પેલું કરશું, આ ભરશું, પેલું કરશું, એટલે ભેગું કરી લેવાની વાત, બરાબર છે. ફોર એક્ઝામ્પલ, બિઝનેસ ઓફ buying, being, calculating, companies, interviews, large or growing, money, etc. Frightful dreams and emotional related, for example, danger, death, embarrassment, emotion suppressed, jealous, job related, peaceful, political, etc. Dreams of accidents, for example, crashes of plane, that is syphilitic. Explosion, fatal. ઘણી વખત પેશન્ટ કે સાહેબ પ્લેન ક્રેશના બહુ ડ્રીમ્સ આવે કે બધા મરી ગયા. આપણે જે જોયું એક્સપ્લોઝન, મ્યુટિલેશન, બરાબર, એક્સિડન્ટ્સ. Destructive dreams, for example, beaten, bloodsheds, body parts burned, burning himself, cruelty, dreams of being murdered. આવા પણ જે ડ્રીમ્સ છે, that is dreams of death. Prevalent dreams, for example, women's marrying to many. Perverted dreams, sorry, કે એક જ વ્યક્તિના અલગ અલગ બીજા વ્યક્તિઓ સાથે મેરેજ થતા હોય. ડ્રીમ્સ ઓફ વાઇલ્ડ એનિમલ્સ, બરાબર, જે બીક લગાડે એવા હોય કે જેમાં આપણને ડેથની બીક લાગે, that is syphilitic. So that is all regarding dreams. Any questions? Thank you.